હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા એટલે કે મૈતુસ કિચનમાં. આજે આપણે ઇડલી બનાવવાના છીએ, એ પણ ઓટ્સનો ઉપયોગ કરીને. ઓટ્સ ખાવામાં ખૂબ જ હેલ્ધી હોય છે, પણ ઓટ્સનો ટેસ્ટ બધાને પસંદ નથી આવતો. પણ આજે આપણે એ જ ઓટ્સનો ઉપયોગ કરીને ટેસ્ટી એવી ઓટ્સની ઇડલી બનાવીશું. આ ઇડલી જેટલી ટેસ્ટી છે એટલી જ પૌષ્ટિક પણ છે. જે લોકો ડાયટ કરતા હોય એમની માટે એક સરસ લો કેલરી ફૂડનો આ ઓપ્શન છે. જો તમારે વેટ લોસ કરવું હોય તો આ રેસીપી તમે જરૂરથી ટ્રાય કરજો. અને જો તમને મારી આ રેસીપી પસંદ આવે તો લાઇકનું બટન પ્રેસ કરવાનું ભૂલતા નહીં. અને સાથે સાથે મારી ચેનલ મૈતુસ કિચનને સબસ્ક્રાઈબ કરજો, જેથી નવી નવી રેસીપીના વિડીયોઝ તમને મળી રહે. અહીંયા આપણે રેસીપી બનાવવાની શરૂઆત કરીએ. અને સૌથી પહેલાં આપણે અહીંયા 2 કપ ઓટ્સ લીધા છે, જેને આપણે ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. આ પ્રોસેસ અહીંયા કરવી ખૂબ જ જરૂરી છે. સૌથી પહેલાં આપણે એક કઢાઈને ગરમ કરી લઈએ. કઢાઈ ગરમ થઈ જાય પછી જ આપણે એમાં ઓટ્સ ઉમેરવાના છે. ઓટ્સને આપણે સતત હલાવતા રહેવાનું છે, જેથી એ નીચે ચોંટે નહીં અને સરસ રીતે ડ્રાય રોસ્ટ પણ થઈ જાય. એને આપણે સરસ લાઇટ પિંક કલરના ડ્રાય રોસ્ટ કરી લેવાના છે. અંદાજે 4 થી 5 મિનિટની અંદર જ આપણા ઓટ્સ ડ્રાય રોસ્ટ થઈને રેડી થઈ જશે. અહીંયા આપણા ઓટ્સ લાઇટ પિંક કલરના થઈ ગયા છે. હવે આપણે એને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈએ. અને ઓટ્સ થોડા ઠંડા થાય પછી આપણે એને ક્રશ કરી લેવાના છે. અધકચરો એવો આપણે એનો લોટ રેડી કરી લેવાનો છે. અહીંયા મેં અધકચરો ઓટ્સનો લોટ રેડી કરી લીધો છે. હવે આપણે બીજા ઇન્ગ્રેડિયન્ટ્સ પણ જોઈ લઈએ. અડધો કપ રવો, મીઠું સ્વાદ મુજબ, 1 કપ ખાટું દહીં, ઝીણા સમારેલા લીલા મરચાં, ઝીણો સમારેલો મીઠો લીમડો, ફ્રૂટ સોલ્ટ 1 ટેબલસ્પૂન, ચણાની દાળ 1 ટીસ્પૂન, અડદની દાળ 1 ટીસ્પૂન, જીરું અને રઈ આપણે 1 ટીસ્પૂન લીધી છે. અહીંયા બધા જ આપણા ઇન્ગ્રેડિયન્ટ્સ રેડી છે. હવે આપણે બેટર બનાવવાની શરૂઆત કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા એક બોલ લઈ લેવાનો છે. એમાં આપણે ક્રશ કરેલા ઓટ્સ લઈ લઈએ, રવો, ઝીણા સમારેલા લીલા મરચાં, મીઠું અને ખાટું દહીં લઈ લેવાનું છે. અને આપણે એને સૌથી પહેલાં મિક્સ કરી લઈએ. અહીંયા આપણે બેટરની કન્સિસ્ટન્સી સેટ કરવાની છે. આપણે એને પ્રોપર મિક્સ કરી લેવાનું છે અને પાણીની જરૂર પડે તો આપણે પાણી પણ ઉમેરીશું. હવે આપણે એમાં અડધી ચમચી જેટલી હળદર ઉમેરીશું. અહીંયા હળદર એ ઓપ્શનલ છે. સાથે સાથે 1 કપ પાણી પણ ઉમેરી લઈએ અને બધું જ પ્રોપરલી મિક્સ કરી લઈએ. ખાસ ધ્યાન રાખવું કે એના ગઠ્ઠા ના પડી જાય. પ્રોપર આપણે મિક્સ કરતું રહેવાનું છે. હજી પણ આપણું બેટર કઠણ છે, આપણે પાણીની જરૂર પડશે. તો અહીંયા આપણે અડધા ગ્લાસ જેટલું ફરીથી પાણી ઉમેરી દઈએ અને એને પ્રોપરલી મિક્સ કરી લઈએ. પ્રોપરલી મિક્સ કર્યા બાદ હવે આપણને જે કન્સિસ્ટન્સી જોઈતી હતી એ આવી ગઈ છે. બસ આ જ રીતનું આપણે ખીરું રેડી કરી લેવાનું છે. ખીરાની કન્સિસ્ટન્સી બહુ કઠણ પણ નહીં અને બહુ લૂઝ પણ નહીં, એવી રેડી કરી લેવાની છે. હવે આપણે વઘારની તૈયારી કરી લઈએ. અને સૌથી પહેલાં
1 ટીસ્પૂન જેટલું ઓલિવ ઓઇલ યુઝ કરીશું. જો તમારી જોડે ઓલિવ ઓઇલ ના હોય તો તમે રેગ્યુલર તેલનો પણ ઉપયોગ કરી શકો છો. તેલ થઈ જાય તે બાદ આપણે એમાં રાઈ અને જીરું ઉમેરી દઈએ. અડદની દાળ, ચણાની દાળ અને ઝીણો સમારેલો મીઠો લીમડો પણ આપણે અહીંયા એડ કરી લેવાનો છે. પ્રોપર વઘારને આપણે થવા દઈશું અને જ્યાં સુધી આપણી ચણાની અને અડદની દાળ લાઇટ બ્રાઉન કલરની ના થઈ જાય ત્યાં સુધી આપણે એને તેલમાં જ થવા દઈશું. અહીંયા આપણો વઘાર રેડી થઈ ગયો છે. બંને દાળ લાઇટ પિંક કલરની થઈ ગઈ છે. હવે આપણે આ વઘાર સીધો બેટરમાં એડ કરી લઈએ. વઘાર બેટરમાં એડ કરવાથી ઇડલીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. હવે આને પ્રોપરલી મિક્સ કરી લેવાનું છે. અહીંયા વઘાર મિક્સ થઈ ગયો છે. હવે છેલ્લે આપણે એમાં ફ્રૂટ સોલ્ટ ઉમેરીને એને પ્રોપરલી મિક્સ કરી લઈએ. હવે આ બેટરને આપણે અંદાજે અડધો કલાક માટે રેસ્ટ આપવાની છે, જેથી ઓટ્સ અને રવો સરસ દહીંમાં પલળી જાય. અડધા કલાક બાદ આપણું બેટર અહીંયા રેડી છે. તમે જોઈ શકો છો સરસ જાળી પડે છે, એટલે આપણું બેટર અહીંયા પ્રોપરલી રેડી થઈ ગયું છે. હવે આપણે સ્ટીમની તૈયારી કરીએ. સૌથી પહેલાં આપણે અહીંયા ઢોકળિયાને સ્ટીમ કરવા મૂકી દેવાનું છે. અહીંયા આપણે ઇડલીની પ્લેટને તેલથી સૌથી પહેલાં ગ્રીસ કરી લઈએ. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે, જેથી જ્યારે આપણે ઇડલીને અનમોલ્ડ કરીશું ત્યારે એ ખૂબ જ ઇઝીલી અનમોલ્ડ થઈ જાય. હવે આપણે એમાં અંદાજે 1 ચમચી જેટલું ઇડલીનું ખીરું ઉમેરી દઈએ. બધા જ ઇડલીના મોલ્ડમાં આપણે ઓટ્સની ઇડલીનું ખીરું મૂકી દઈએ. અહીંયા આપણું ઢોકળિયું પણ સ્ટીમ થઈને રેડી થઈ ગયું છે. હવે આપણે ઇડલીની પ્લેટ અંદર મૂકી દઈએ. અંદાજે આપણે 15થી 20 મિનિટ ઇડલીને સ્ટીમ થવા દઈશું. હાઈ ફ્લેમ પર જ આપણે એને મૂકવાનું છે. દસથી 15 મિનિટ પછી અહીંયા આપણી ઇડલી સ્ટીમ થઈને રેડી છે. એને આપણે 5 મિનિટ માટે ઠંડી થવા દઈએ, પછી જ અનમોલ્ડ કરીશું. આપણે એને પ્રોપરલી ઠંડુ કરી લઈશું, તો જ્યારે અનમોલ્ડ કરવાનો ટાઈમ આવશે ત્યારે ખૂબ જ સરળતાથી અનમોલ્ડ થઈ જશે. પ્લેટને ઠંડી કર્યા બાદ આ રીતનું આપણે નાઈફ લેવાનું છે અને નાઈફને સૌથી પહેલાં તેલ લગાડીને જ એને ઇડલી અનમોલ્ડ કરીશું, જેથી ખૂબ જ સરળથી એ પ્લેટથી જુદી પડી જાય. અને તમે જોઈ શકો છો ખૂબ જ ઇઝીલી અનમોલ્ડ પણ થઈ રહી છે. અહીંયા આપણી ઓટ્સની ઇડલી સરસ કૂક થઈ છે અને સાઇઝમાં પણ એ ડબલ થઈ ગઈ છે. આપણે બધી જ ઇડલીને અનમોલ્ડ કરી લઈએ. તો આપણી ઓટ્સની ઇડલી અહીંયા રેડી થઈ ગઈ છે. તમે જોઈ શકો છો હળદરના લીધે એને સરસ એવો યલો કલર પણ આવી ગયો છે. આ ઇડલી તમે કોકોનટ ચટણી, શેઝવાન ચટણી, દહીં જોડે પણ સર્વ કરી શકો છો. ખૂબ જ ખાવામાં ટેસ્ટી છે, સાથે સાથે ખૂબ જ હેલ્ધી પણ છે. આ રેસિપી લો કેલરી ફૂડના કેટેગરીમાં આવે છે, જેથી જે લોકો ડાયટ કરે છે એમને આ રેસિપીનો ઓપ્શન ખૂબ જ સરસ છે. એ લોકો આ રેસિપી જરૂરથી ટ્રાય કરે.
ઓટ્સની ઇડલી આ રેસીપી જો તમે વેટ લોસ કરતા હોય તો તમને ખૂબ જ મદદ પણ કરશે. સાથે સાથે આ રેસીપી તમે કિડ્સને લંચ બોક્સમાં પણ આપી શકો છો. તમે જોયું એમ આ રેસીપી બનાવવી ખૂબ જ સરળ છે અને ઇઝીલી બની પણ જાય છે. રેગ્યુલર ઇડલી તો આપણે હંમેશા બનાવતા જ હોઈએ છીએ, પણ ઓટ્સની ઇડલી તમે ચોક્કસથી બનાવજો. અને જો તમને આ રેસીપી ગમે તો એને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં.